આપણી સાથે જોડાયા છે કેઆર ચોકસીના દેવેન ચોકસી. દેવેન સર, સ્વાગત છે આપનું. જે અત્યારે આપણે જાણીએ છીએ માર્કેટ એક કોવિડના સેકન્ડ વેવને ફેક્ટર ઇન કરી રહ્યું હતું, પણ લાગે છે એમાંથી હવે બહાર આવી ગયું છે અને હવે તેજીના ટ્રેન્ડ આગળ કન્ટિન્યુઅસલી બનતા દેખાયા છે. પણ ઘણા સેક્ટોરિયલ એમાં ઇન્વોલ્વમેન્ટ છે. તમે મેટલ જોઈ લો, તમે સિમેન્ટ જોઈ લો, શુગર સ્ટોક જોઈ લો, તો આ બધા અલગ અલગ ડિફરન્ટ કોમોડિટીઝનો ફાળો દેખાઈ રહ્યો છે કે આ તેજીમાં વધારે આગળ વધી રહ્યો છે. ગુડ મોર્નિંગ. વેલ, આઈ થિંક અત્યારે ડેફિનેટલી એક ટ્રેન્ડ એવો છે કે જે બી એસેટ ક્લાસની અંદર પૈસા એક્સેસ હોય તે પાક થતા જાય તેની અંદર આથી માર્કેટ વર્લ્ડ ઓવર ટ્રેડિંગ કરી રહ્યું છે. ગયા વર્ષે જ્યારે પેન્ડેમિક સિચ્યુએશન ગ્લોબલી હિટ થઈ હતી એ સમયે જે વર્લ્ડના સેન્ટ્રલ બેન્કર્સોએ સ્ટિમ્યુલસ પેકેજીસ રોલ આઉટ કર્યા એની અંદર અમેરિકા, યુકે, જાપાન, ઇવન સમ ઓફ ધી એશિયન કન્ટ્રીઝ, ઓસ્ટ્રેલિયા, એ લોકોએ જે સ્ટિમ્યુલસ પેકેજીસ માર્કેટમાં પુટઅપ કર્યા, જે હિસાબે એના સિટીઝનોને લોકોએ નવા પૈસા એ લોકોના હાથમાં આપ્યા, એક વસ્તુ ત્યારે બહુ ક્લિયરલી બહાર આવી હતી કે આ જે પૈસા માર્કેટમાં ડિપ્લોય થઈ રહ્યા છે એ પૈસા અલ્ટિમેટલી આઈ થિંક એક પછી એક એસેટ ક્લાસની અંદર આવવાના સ્ટાર્ટ થશે. તો શરૂઆત પહેલા ઇક્વિટીથી થઈ. ઇક્વિટી ગેવ અ ફેબ્યુલસ રન ઇન લાસ્ટ યર. એના પછી આઈ થિંક ધ નેક્સ્ટ સ્ટેજની અંદર આઈ થિંક ટુ અ ગ્રેટર એક્સટેન્ટ મની સ્ટાર્ટેડ કમિંગ ઇન ટુ ધ રિયલ એસ્ટેટ. તે જે ડિપ્રેસ માર્કેટ કન્ડિશનમાં હતા અને આઈ થિંક વર્લ્ડ ઓવર વી સો the real estate I think started by attracting I think a lot of money. Thereafter I think it was very obvious and clear that I think among the other speculative assets also will enter into the commodity છે. તો commodity છે, bullion છે, I think એની અંદર I think આપણે એક upsurge એક રેલી જોઈ અને commodity ની અંદર ઇન્ડસ્ટ્રી commodity came thereafter. અને હમણાં છેલ્લા થોડાક મહિનાથી આપણે ક્રિપ્ટોની અંદર પણ એક જાતનો સર્ચ જોઈ રહ્યા છે. તો તમે એક ટ્રાન્ઝિશન જુઓ, જે એસેટ ક્લાસમાં નવા ફંડ આવવાના સ્ટાર્ટ થયા છે એ એક પછી એક એસેટ ક્લાસમાં રોટેટ થતા જાય છે અને ચેન્જ થતા જાય છે. Commodity as an asset class I think has started attracting a lot of money largely because of the excess circulation of money. That is the first point. Second thing, ક્રૂડ ઓઇલની ડિમાન્ડ, ક્રૂડ ઓઇલનો ભાવ વધવાને કારણે એની જે એનર્જી કોસ્ટ હોય કોમોડિટીની અંદર તે વધી, એટલે ભાવ વધારવાનું ફરજિયાત થઈ ગયું. અને ત્રીજો મોટો ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ તો વર્લ્ડની બધી ઇકોનોમી આજે પૈસા આવ્યા તેમાંથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફ સ્પેન્ડ કરવા માટેના એક મૂવ લઈ રહી છે. યુરોપિયન યુનિયન પણ બ્રેક્સિટ થયા પછી આઈ થિંક એક રીતે આગળ જવા માટેના મૂવ લઈ રહ્યું છે. So in my viewpoint, commodity asset class has gone up because of this reason, and I think the market is full of trading on commodity at this point of time. Also the fact that commodity ની અંદર નવી કોઈ ગ્રીનફિલ્ડ કેપેસિટી પર્ટિક્યુલરલી ફેરસ એન્ડ નોન ફેરસમાં વર્લ્ડની અંદર ઊભી નથી થઈ રહી. મોટેભાગેની કેપેસિટી અમુક જે બંધ થઈ ગઈ હતી તે રિવાઇવ થઈ રહી છે અથવા બ્રાઉનફિલ્ડ કેપેસિટી આવી રહી છે, ચાલુ થઈ રહી છે. તો એને કારણે પણ આઈ થિંક સપ્લાય ઓછો હોવાને કારણે અને ડિમાન્ડ વધવાને કારણે આઈ થિંક કદાચ આ ભાવ છે. અને મારું એવું માનવું છે કે સિક્લિકલી ઓલ્સો કમોડિટી સજેસ્ટ કે આઈ થિંક અપ ટ્રેન્ડ ચાલુ રહેવો જોઈએ. So this is the broader explanation on why the commodity stocks are driving the stock market at this point of time. દેવેનજી, એક બીજું મહત્વનું પાસું આપની પાસેથી અત્યારે એ સમજવા માંગીશું ગ્લોબલ માર્કેટનું. ગત સપ્તાહે આપણે જોયું કે એક મોટું હેંગઓવર આપણા ગ્લોબલ માર્કેટના ફ્રન્ટ ઉપરથી આવતું જોયું, જે એલનના સ્પીચમાં આપણે જોયું હતું, પરંતુ ત્યારબાદ આપણે જોયું તો અમેરિકન બજારો એના પર પણ પોઝિટિવ રિએક્ટ કરતા દેખાયા. આજના દિવસમાં જોઈએ તો આપણે ઓવર ધ લાસ્ટ વીકેન્ડની અંદર જોઈએ તો આપણને જે જોબ ડેટાના આંકડા આવતા દેખાયા એ ફ્રન્ટ પણ નેગેટિવ હતો. તેમ છતાં આપણે જોઈએ તો યુએસ માર્કેટ આપણને પોઝિટિવ રહ્યા છે. આપણું બજાર ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે યુએસના અત્યારે ક્યુઝ આવી રહ્યા છે એને ફોલો કરી રહ્યું છે. તો આપના મતે અત્યારે શું ફેક્ટર્સ બની રહ્યા છે? નેગેટિવ ન્યૂઝ ઉપર પણ માર્કેટ અત્યારે ઉપરની તરફ આવતા દેખાઈ રહ્યા છે, જે પ્રમાણે અમેરિકન બજારો ખાસ કરીને. તો એનાથી આપણા માર્કેટમાં કેવી રીતના ક્યુઝ લેવા જોઈએ? આપણે અહીંયાથી હવે શું કદાચ જે આ બધા નેગેટિવ ફેક્ટર્સ છે એને ડિસ્કાઉન્ટ કરીને ગ્લોબલ માર્કેટની સાથે આપણે ફરીથી સાથે ચાલવાના શરૂ કરીશું કે નહીં? સો એક તરફ દરેક અમેરિકા એવા વ્યૂ લેતું હોય કે અમારે એક્સેસ પૈસા સર્ક્યુલેશનમાંથી પાછા લેવા છે અને એને કારણે એ લોકોને દે વોન્ટ ટુ સી મની ગોઈંગ બેક ઇનટુ ધ ટ્રેઝરી ઓફ ધી સેન્ટ્રલ બેંક. બીજી તરફ આઈ થિંક એ લોકોને ત્યાં આગળ અનએમ્પ્લોયમેન્ટ ઇઝ ટ્રબલિંગ ધેમ, અને એટ ધ સેમ ટાઈમ આઈ થિંક દે વોન્ટ ટુ મેક શ્યોર દેટ ધ ઇન્ફ્લેશન ઇઝ મેન્ટેન એટ સર્ટન લેવલ. તો ઓબ્વિયસલી આઈ થિંક આપણે ત્યાં આગળ રિવર્સ સિચ્યુએશન છે કે આપણે લોકો ઇન્ફ્લેશનને દબાવવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યાં આગળ લોકો ઇન્ફ્લેશનને થોડું વધવા દેવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
So as a result of which, I think they are not in a complete favor of pulling money out of other asset classes and bringing it back into the central bank. એટલે ઇન્ટરેસ્ટના રેટ જે ધારતા હતા કે વધશે તે નથી વધ્યા. ઓન ધ કોન્ટ્રી, આઈ થિંક ધી સપ્લાય સાઇડ વધારે હોવાને કારણે ઇન્ટરેસ્ટના રેટ અત્યારની તારીખમાં અંડર કંટ્રોલ છે. તો કે છેલ્લા મહિનાઓમાં બોન્ડ yield સ્ટ્રોંગ થયા છે ઓન એક્સપેક્ટેશન. ઇન્ડિયાની ઇકોનોમીમાં પણ આરબીઆઈની જે ગયા વીકમાં પોલિસી હતી એમાં જે 50,000 કરોડ રૂપિયા એ લોકોએ જે પેકેજ રિલીઝ કર્યું, અને બીજું બી આઈ થિંક એસએમઈ એમએસએમઈ માટેનું પેકેજ રિલીઝ કર્યું 10,000 કરોડની આસપાસ. એને કારણે આઈ થિંક ઇન્ડિયાની માર્કેટમાં પણ લિક્વિડિટી સરપ્લસ છે અને બોન્ડના yield જે વધ્યા હતા તે પાછા અંદર આવ્યા છે. સો આઈ થિંક મારો પોઈન્ટ અહીંયા આગળ એવો છે કે વર્લ્ડની અંદર પૈસા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સ્પેન્ડ થશે, વર્લ્ડની અંદર પૈસા નવા આઈડિયાઝ અથવા નવા બિઝનેસીસમાં સ્પેન્ડ થશે. તે રીતે અમેરિકાના માર્કેટની અંદર સ્પેક જેવા બિઝનેસીસ લિસ્ટેડ થઈ રહ્યા છે. સો આઈ થિંક હું એવું માનીને ચાલુ છું કે જ્યાં સુધી આ ટાઈપના પૈસા માર્કેટની અંદર નવા આવતા જશે રિસ્ક કેપિટલ તરફ, ઇક્વિટી માર્કેટ વિલ રિમેન કન્ટિન્યુઅસલી આઈ થિંક પોઝિટિવ, એવું મારું માનવું છે. ઇન્ડિયા સ્ટોરીની અંદર જોવા જઈએ તો ઇક્વિટી માર્કેટ પોઝિટિવ રહેવાના બીજા કારણમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ્સ પર પૈસા સ્પેન્ડ કર્યા છે અને કરી રહ્યા છે, આવનારા 5 વર્ષની અંદર ઇકોનોમીની અંદર હાઉસિંગ, પોર્ટ્સ, રોડ્સ, રેલવેઝ, એરપોર્ટ્સ, power plants, solar power plants, distribution activities of power. All of these are assuming significant amount of importance for the country. તો ને નવા પૈસા ત્યાં ખર્ચાઈ રહ્યા છે. તો મારું એવું માનવું છે કે આઈ થિંક સિલેક્ટિવલી ઇન્ડિયાના માર્કેટની અંદર પૈસા ઇન્વેસ્ટમેન્ટ માર્કેટમાં આવતા જશે, અને દરેક કરેક્શનની સાથે આઈ થિંક યુ વિલ ફાઇન્ડ પ્રોબેબલી લાર્જર પ્લેયર્સ કમિંગ ઇન્ટુ અવર માર્કેટ ફોર ઇન્વેસ્ટમેન્ટ. પણ ત્યારે સોનું પણ વધી રહ્યું છે અને ક્રૂડ પણ વધી રહ્યું છે. તમને લાગે છે એની કોઈ ઇમ્પેક્ટ આપણા કરંટ અકાઉન્ટ ડેફિસિટ પર આવશે, અથવા એ કોઈ ચિંતાનું કારણ અત્યારે શોર્ટ ટર્મ માટે બની શકે આરબીઆઈ માટે? સો ક્રૂડનો નેચરલ ડિમાન્ડ નથી વધી રહી, દેટ ઇઝ વન ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ. ક્રૂડનો પ્રાઇસમાં જે રેલી છે એમાં બે ફેક્ટર છે. અમેરિકાની અંદર ઇન્વેન્ટરી લેવલ ઘટવા, અને બીજી તરફ ઓપેક કન્ટ્રી નું ક્રૂડનું પ્રોડક્શન નહીં વધવા દેવું, આઈ થિંક કંટ્રોલ પ્રોડક્શન રાખવું, એટલે સપ્લાય સાઇડ રિસ્ટ્રિક્ટ કરવી. એને કારણે આઈ થિંક ક્રૂડના ભાવ વધી રહ્યા છે. ક્રૂડની અંદર ઇનહેરન્ટ ડિમાન્ડ નથી વધી રહી. ઇનફેક્ટ જો ડિમાન્ડ કોઈ જગ્યાએ એનર્જીમાં વધતી દેખાતી હોય તો આઈ થિંક અધર દેન ક્રૂડ એટલે નેચરલ રિસોર્સિસમાં ક્રૂડની ડિમાન્ડ વધારે સુધરી રહી, એનર્જીની ડિમાન્ડ વધારે સુધરી રહી છે. તો આઈ થિંક મારું પોતાનું એવું માનવું છે કે ક્રૂડના ભાવ કેટલો વખત સસ્ટેન થાય એ કેવું મુશ્કેલ છે, પણ હું એવું માનીને ચાલુ છે કે ઇકોનોમિક ઇક્વિલિબ્રિયમ જોઈએ ક્રૂડનું એક્સપ્લોરેશન માટે, તો લગભગ $54 થી આઈ થિંક $65 વચ્ચે આઈ થિંક જો ક્રૂડના ભાવ રહે તો જે ક્રૂડ પ્રોડ્યુસિંગ કંપનીઝ છે એ લોકો માટે વાયાબિલિટી સિચ્યુએશન અફેક્ટ નહીં થાય. એટલા માટે મને એવું લાગે છે કે આઈ થિંક $55 થી $65 વચ્ચે ક્રૂડના ભાવ સ્ટેડી રહેશે, એમાં બહુ ફરક નહીં પડે. સોનાના ભાવ વધવા માટેનું કારણ સપ્લાય સાઇડ છે. આઈ થિંક લોકો સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે એનું કારણ સહજ છે કે આઈ થિંક જ્યાં સુધી કરન્સી સર્ક્યુલેશન વધારે હશે અને બ્લેકના પૈસા જનરેટ થતા રહેતા હશે ત્યાં સુધી સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ ચાલ્યા રહેશે. અને આપણે ત્યાં આગળ લગભગ 60 થી 65% ઇકોનોમી એવી છે કે જે ટેક્સ નથી ભરતી, તો ડેફિનેટલી ત્યાંથી સોનાનું કન્ઝમ્પશન વધતું થશે. અને આઈ થિંક ચાઇના અને ઇન્ડિયા જેવી કન્ટ્રી will continue to drive the gold price up because of the supply side is limited. So these are the reasons for which I think the strong gold, strong crude oil at this point of time. પણ સર સાથે સાથે આ જે કોમોડિટીમાં આપણને પ્રાઇસ ફોર્મ થઈ રહ્યા છે, રિસેન્ટ ટાઈમની અંદર આપણે હમણાં લાસ્ટ વીકમાં પણ ચર્ચા કરી હતા મેટલ પ્રાઇસીસની, અને એની સાથે સાથે ઓવરઓલ જે કોમોડિટી પ્રાઇસીસ ફોર્મ થઈ રહ્યા હતા. આ વીકેન્ડની અંદર જો તો એલએમઈ ઉપર ફરીથી આપણને એક વખત પ્રાઇસીસ જે છે તે ફોર્મ થતા દેખાયા છે. આ પ્રકારનો જે કોમોડિટીનો બુલરન દેખાઈ રહ્યો છે એને આપ કેવી રીતના જોઈ રહ્યા છો? કારણ કે આ બુલરનની સાથે સાથે જોઈએ તો આપણા બધા સ્ટોક્સ છે એ પણ એક એવા જ એક બુલરનમાં આવતા દેખાઈ રહ્યા છે. યસ, એબ્સોલ્યુટલી. આઈ થિંક ઇન્ડિયાની ઇકોનોમીની અંદર જે સ્ટીલ કંપની છે, એલ્યુમિનિયમ કંપની છે, કોપર્સ છે કે ઝિંક છે, ફેરસ અને નોન મેટલ ફેરસ, આપણે જે નોન મેટલ આપણે જે કહેતા હોઈએ એ એરિયાની અંદર અત્યારની તારીખમાં આપણે એક જાતનું ડિમાન્ડ સર્જ જોઈ રહ્યા છે. એનું મેઇન કારણ એ છે કે ઇકોનોમીની અંદર દેર ઇઝ અ ગ્રોથ, infrastructure segment is coming up.
ઇન્ડિયા ઇઝ ફોર્ચ્યુનેટલી અ કન્ટ્રી કે જ્યાં આગળ રો મટીરિયલ પોતાનું મળે છે, એટલે આયર્ન ઓર માઇન્સ પોતાની છે. કંપની લાઈક ટાટા સ્ટીલ છે, JSW છે, એ લોકો પાસે બેકવર્ડ ઇન્ટિગ્રેટેડ પ્લાન્ટ્સ છે પોતાના. So obviously, I think their metal demand is strong because of, on one side, government is spending money on infrastructure. Second, none of them have got, I think, additional capacity to provide for. In fact, Tata Steel જે પોતાનો પ્લાન્ટ બંધ કરી દીધેલો હતો, તે પ્લાન્ટ હવે એ લોકો ફરીથી એક્ટિવેટ કરી રહ્યા છે અને FY24 સુધીમાં એ પ્લાન્ટ કમર્શિયલ થશે. So I think the brownfield expansion is happening on that side. In my viewpoint, હજુ બી આપણા મેટલના ભાવો છે ઇન્ડિયાના, we understood that we are cheaper compared to the world market, largely because of, I think, our integrated manufacturing approach. In my viewpoint, I think metal continues to remain steady. હમણાં ઇમિડિયેટલી એવા કોઈ સંકેત નથી મળતા કે મેટલના ભાવની અંદર કોઈ મેજર કરેક્શન આવે. આ નાના મોટા કરેક્શન્સ થોડાક વખત આવી શકે, કારણ કે ડિમાન્ડ થોડી અફેક્ટ થવાની ચાલુ થાય હાયર રાઇસ પ્રાઇસ, તો થોડાક પ્રાઇસ સફર થઈ શકે. પણ બહુ મેજર ક્રેક આવે કે એવા કોઈ કારણ નથી દેખાતા. અને જનરલી મેટલની અંદર તેજી ચાલુ થતી હોય 8 વર્ષની સાયકલમાં, તો 2 વર્ષની તે સાયકલ તેજીની હોય છે. હજુ આપણે પહેલા વર્ષ છે. So all in all put together, I think the metal and metal commodity stocks are likely to do well. Also because એ લોકોના રિઝલ્ટની અંદર additional cash flow generate થવાને કારણે they are paying back their debt, their balance sheets are becoming healthy, and that is where I think that traders, investors, they want to invest into the commodity companies. ત્યારે દેવેન સર, એવેન્યુ સુપરમાર્કેટના પરિણામોને તમે કઈ રીતે મૂલવી રહ્યા છો? અત્યારે આપણે જે રીતે મેનેજમેન્ટની કમેન્ટ્રીમાં સાંભળ્યું કે 80% જેટલા સ્ટોર્સ જે છે એ ખૂબ જ લિમિટેડ ટાઈમ માટે અત્યારે ખુલી રહ્યા છે. ફૂટફોલ પણ તમે જો તો હજી ઓનલાઈનની સરખામણીમાં એમનું જે પ્રેઝન્સ છે ઓનલાઈનમાં એ થોડું ઓછું છે. એમનો સ્ટોર બેઝ ડિમાન્ડ દેખાઈ રહી છે. તમે કઈ રીતે મૂલવી રહ્યા છો એવેન્યુ સુપરમાર્કેટને, ટી-માર્ટ? એક તરફ નવા સ્ટોર એડ થયા છે, એને કારણે આઈ થિંક થોડુંક વોલ્યુમ નવા સ્ટોરને કારણે પણ મળવાનું ચાલુ થયું છે. બીજી તરફ લિમિટેડ આવર્સને કારણે ફૂટફોલ ઘટ્યા છે. અને એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જો પોઝિટિવ તરફ જોવા જઈએ તો લાસ્ટ યરના પેન્ડેમિક સિચ્યુએશનમાં મોટે ભાગેની કંપનીઓએ પોતાનો ડિલિવરી ટુ હોમનો આખો જે મેકેનિઝમ હતું એ સેટ કર્યું છે, including, I think, through the digital channel, through which I think they are basically receiving the order and then dispatching it to homes directly. In my viewpoint, I think given the situation that I think there is a demand for the grocery products, and given the situation that I think the products are being delivered to homes, I don't think that the sales volume માં બહુ major ફરક પડે. Definitely, I think there will be impact, but not so much major because I think deliveries are happening through the other channels. So in that situation, on one side, I think your store will definitely have some amount of cost factor to include. But on the other side, I think the volume-wise growth will happen because of the new stores and at the same time, delivery to home kind of a product that they have developed. So all in all put together, I think it will be a muted performance for some time. I don't think that I think we'll be seeing major sharp fall into the performance because the demand for grocery product has not come down. It is on the contrary, I think households are consuming more grocery as we see it. સર, એની સાથે જે પ્રમાણે આંકડાઓની આપણે વાત કરી રહ્યા છીએ તો એમાં આપણે રિસેન્ટલી જોઈએ તો જે પ્રમાણે એસેટ ક્વોલિટીના ફ્રન્ટ ઉપર આપણને સર્ટેન પ્રાઇવેટ સેક્ટર બેંક તરફથી આપણને સારા એક્શન જોવા મળ્યા હતા, પણ આપણે જ્યારે આ વીકેન્ડ દરમિયાન જોઈએ બંધન બેંકના જે આંકડાઓ આવતા દેખાયા છે, સારા એવા વીકનેસ તરફના ફિગર્સ કરતા દેખાયા છે. અને ક્યાંક ને ક્યાંક સૌથી મોટો કન્સર્ન્સ જે છે તે આપણે આ પ્રકારના જે નાના બેંક છે એમાં જોઈ રહ્યા છે. એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં પણ આપણે આ જ પ્રકારનો કન્સર્ન જોયો, બંધન બેંકની અંદર પણ અત્યારે એ જ જોઈ રહ્યા છે. તો આપનો પર્સપેક્ટિવ શું બની રહ્યો છે આ પ્રકારના જે માઇક્રો ફાઇનાન્સિંગ કે સ્મોલ ફાઇનાન્સિંગ સાથે જોડાયેલા બેંક્સ છે એમાં કદાચ હજુ પણ થોડુંક આપણને આ પ્રકારનો સ્ટ્રેસ રહેતું દેખાઈ શકશે? Yeah, indeed. I think the MFIs and SFBs, જે સ્પેસ છે, unorganized sector lending છે, any under, I think the bigger challenge is also the fact that I think the reluctance on the part of the banks to lend money in current certain situation because of unviability or maybe I think risk, which is basically currently happening due to the unemployment getting generated. See, the માઇક્રો ફાઇનાન્સ કંપની છે અથવા સ્મોલ ફાઇનાન્સ બેંક્સ છે, એ લોકોના જે કસ્ટમર છે, જે બોરોવર છે,
they are some of the people who are at the lower strata in the society. અને એ લોકોની પાસે આજની તારીખની અંદર કદાચ જોબ રિલેટેડ અનસર્ટનિટી વધારે છે. ટુડે વી હેવ સીન જોબ લોસીસ ઇન ધ એરિયા ઓફ, say for example, malls. We have seen job losses in the area of, say for example, I think the business is connected to hospitality, food, even restaurant એ કારણે જે નથી ચાલુ થઈ શકતી. I think we have seen job losses. તો આ જે જોબ લોસીસ જે છે એને કારણે આઈ થિંક આ જે નાનો વર્ક છે અને એને માટે આઈ થિંક સમય થોડો અઘરો છે. ઓફકોર્સ રૂરલ એરિયાની અંદર બીકોઝ ઓફ ધ બેટર કન્ડિશન્સ ઇન ટુ ધી એગ્રીકલ્ચર સેગમેન્ટ આઈ થિંક દે આર રિલેટિવલી બેટર ઓફ. બટ સિટીઝની અંદર આઈ થિંક આ જે અનએમ્પ્લોયમેન્ટ ક્લાસ છે એ થોડો અફેક્ટ થયો છે. So on one side, I think you end up lending to this kind of people where the uncertainty level is high. So I think you are relatively safeguarding yourself in lending. સેકન્ડ થિંગ, એ લોકોના જે રીપેમેન્ટ આવવા જોઈએ એ રીપેમેન્ટ આઈ થિંક બેંકોને તરત હજુ જેટલા જોઈએ એટલા સુરક્ષિત પણ નથી આવી રહ્યા. સો દે રિમેન વેરી વલ્નરેબલ. In my viewpoint, I think this is one space I think will remain vulnerable in a given situation in the economy. બે કારણસર, એક એ લોકોનો કોસ્ટ ઓફ ફંડ છે એ રિલેટિવલી હાયર છે. બીજી તરફ એ લોકો ઇન્ટરેસ્ટ જે કસ્ટમરને ચાર્જ કરે છે સિગ્નિફિકન્ટલી હાયર છે. એને કારણે કસ્ટમરની પે કરવાની એબિલિટી જે છે એ ઘટેલી છે. તો હું એવું માનું છું કે એમએફઆઈઝ અને એસએફપીઝ આર ધ સ્પેસ કે જે વધારે માર્કેટમાં ફેન્સી જ છે, પણ ઓન ધ કોન્ટ્રી આઈ થિંક ઇન ધ રિલેટિવ અમાઉન્ટ ઓફ રિસ્ક બિઝનેસમાં વધારે છે. સો વી પ્રિફર ટુ સ્ટે વિથ ધ લાર્જર બેંક્સ, કમ્પેરેટિવલી સેફર દેન આઈ થિંક ધીસ સ્મોલર કંપનીઝ ઇન ટુ ધ ફાઇનાન્શિયલ બેન્કિંગ સેક્ટર. પણ ત્યારે જ તમે જો એચડીએફસી લિમિટેડના જે પરિણામો આવ્યા, ખુદ મેનેજમેન્ટ પણ ખાસા સરપ્રાઇઝ છે અને એમનું કહેવું છે કે ડિમાન્ડ તો દેખાઈ રહી છે, જે અત્યાર સુધી લોન ગ્રોથ નથી વધી રહી, વધતી દેખાઈ રહી છે. તમે એને કઈ રીતે મૂલવી રહ્યા છો એ પરિણામોને, અને શું વ્યૂ ધરાવો છો? So housing finance, I think, is continuously remaining in the demand. અને મારું એવું માનવું છે કે હાઉસિંગ ફાઇનાન્સ ઇઝ લુકિંગ સેટ ફોર 2025 as far as I think the growth is concerned. Housing finance ની અંદર I think largely the need for better housing is I think rising, including in cities. People are buying જ્યાં આજની તારીખમાં નાના ઘરો હતા એમાંથી લોકો મોટા ઘર તરફ જતા જાય છે, કારણ કે વર્કિંગ ફ્રોમ હોમ has become reality. Obviously that has started asking for working class people to buy additional room, and that is where I think the new demand has started coming up. At the same time, I think the ગવર્મેન્ટની જે લો કોસ્ટ હાઉસિંગની સ્કીમ ચાલી રહી છે એની અંદર પણ ટીયર 2 ટીયર 3 સિટીઝમાંથી અને રૂરલ એરિયામાંથી આઈ થિંક નવા ડિમાન્ડ ઇક્વેશન ઊભા થઈ રહ્યા છે. જે ફ્રેટ કોરિડોર્સને કારણે નવી કોલોની ડેવલપ થઈ રહી છે એને કારણે આઈ થિંક નવી હાઉસિંગ ફેસિલિટીઝ પણ ઊભી થઈ રહી છે, તો ત્યાં બી ડિમાન્ડ છે. તો મારું પોતાનું એવું એક માનવું છે કે હાઉસિંગ ફાઇનાન્સ એઝ અ બિઝનેસ વિલ કન્ટિન્યુ ટુ રિમેન ઓન અ સ્ટ્રોંગ વિકેટ આવનારા સમયમાં. અને આઈ થિંક કોસ્ટ ઓફ ફંડ્સ નીચે હોવાને કારણે આઈ થિંક એફોર્ડેબિલિટી ટુ બાય મની ફોર હાઉસિંગ ઇઝ ઓલ્સો બિકમિંગ આઈ થિંક વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. So that is where I think the borrower is more comfortable. I would consider that I think this business is relatively safer business in next 5 years. They can લગભગ 20% આસપાસના CAGR ગ્રોથ સાથે હાઉસિંગ ફાઇનાન્સનો બિઝનેસ આપણે આવતા 5 વર્ષમાં થતો જોઈ રહ્યા છીએ. સર, હાઉસિંગ ફાઇનાન્સ બિઝનેસ માટે આટલો પોઝિટિવ આઉટલુક છે, તો રિયલ એસ્ટેટ માટે પણ સર પોઝિટિવ આઉટલુક સાથે જ આગળ વધવાનું રહેશે? આઈ વુડ કન્સિડર કે રિયલ એસ્ટેટને બે રીતે જુઓ. આઈ થિંક સૌથી પહેલા રિયલ એસ્ટેટને જોવા માટે આઈ થિંક જે કંપનીઓ પ્યોર પ્લે કન્સ્ટ્રક્શનમાં છે એને આપણે એક સેપરેટલી જોઈએ, અને જે કંપનીઓ લેન્ડ બેંક સાથે કન્સ્ટ્રક્શનમાં છે એને સેપરેટલી જોઈએ. મારી પાસે એવું અન્ડરસ્ટેન્ડિંગ છે કે જે કંપનીઓની પાસે લેન્ડ બેંક નથી અને લોકો પ્યોર કન્સ્ટ્રક્શનમાં છે એ લોકો રિલેટિવલી સેફ છે, કારણ કે એ લોકોની બુક લગભગ વધારે સારી રીતે મેનેજ થઈ રહી છે. બાકી લેન્ડ બેંક સાથેની કંપનીઓમાં સૌથી મોટો ચેલેન્જ એ છે કે માર્કેટમાં એના પ્રાઇસ મોટા નથી મળી રહ્યા. એનું કારણ છે કે આજની તારીખની અંદર રિયલ એસ્ટેટના જે ભાવો જે પહેલા 5માં આપણે વધતા જોયા હતા, આ છેલ્લા 5-6 વર્ષમાં ગવર્મેન્ટના આવ્યા પછી રિયલ એસ્ટેટના ભાવમાં આપણે બહુ મોટો જમ્પ નથી જોયો. ઓન ધ કન્ટ્રી ઇન્ફ્લેશન લિંક રાઇઝ આપણે જોઈ રહ્યા છે રિયલ એસ્ટેટમાં, એનાથી વધારે નથી જોઈ રહ્યા. So from that perspective, if you look at it, those companies which are in the pure construction in the real estate, and that too, I think more for housing finance, housing construction, I think એ લોકો માટેનો ટાઈમ ક્લોક સારો રહેવો જોઈએ.
જે લોકો લેન્ડ બેંક સાથે છે એ લોકો માટેનો ટાઈમ થોડોક ચેલેન્જિંગ રહેશે એવું મારું માનવું છે. તો હાલે અત્યારે અગર રોકાણ કરવું હોય તો કયા સેક્ટર તમને અથવા સ્ટોક તમને એટ્રેક્ટિવ લાગી રહ્યા છે? મારો પ્રેફરન્સ દિશા હંમેશા રહ્યો છે કે ધ બિગ ઇઝ ગેટિંગ બિગર એન્ડ સ્મોલ વિલ ગેટ માર્જિનલાઇઝડ. સો ઓબ્વિયસલી આ જ્યારે ઇકોનોમીની અંદર આટલો મોટો ટ્રેન્ડ સેટ થયો ગ્રોથ માટેનો, તો ટ્રાય ટુ સ્ટે વિથ ધ બિગર કંપનીઝ બીકોઝ એની અંદર ગ્રોથ રિલેટિવલી સેફર છે, બેટર છે અને કન્સિસ્ટન્ટ છે. તો એને માટે આઈ થિંક કંપનીઝ જે મેં કીધું એ પ્રમાણે હાઉસિંગ ફાઇનાન્સ ઇઝ અ બેટર બિઝનેસ, કન્ઝ્યુમર ફાઇનાન્સ લુક્સ બેટર બિઝનેસ, retail credit is looking better business. Technology led businesses is I think something which we prefer. Insurance businesses, life insurance in particular, like we like and I think we prefer. Pharma અને કેમિકલની અંદર જ્યાં આગળ એક્સપોર્ટ રિલેટેડ બિઝનેસીસ છે that we prefer. So I think આ એરિયાની અંદર I think our approach is extremely convincing, extremely positive. અને એની અંદર રિસ્પેક્ટિવ કંપનીઓ પણ આઈ થિંક મારા હિસાબે ઘણા પોઝિટિવ ટ્રેક્શન્સ બતાવી રહી છે. સો I think we should consider this space for investment in next 3 to 5 years period. ઓકે, તો આ બધા સેક્ટર અને આ વર્ટિકલ્સ છે જે આપણા રડાર ઉપર રહેવા જોઈએ, જે પ્રમાણે દેવેનજી જણાવી રહ્યા છે કે જ્યાં આગળ ગ્રોથ માટેની સારી પોસિબિલિટીઝ જોવા મળી રહી છે. ઘણો આભાર દેવેન સર આપનો સમય ફાળી અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટેના સમગ્ર વિગતો માટે સર. તો એ સાથે હાલ મને નિશાને પણ આપજો રજા. આગળ અપડેટ માટે આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.